તો હેલો મિત્રો, સ્વાગત છે બધાનું મારી યુટ્યુબ ચેનલ ઉપર। તો મિત્રો, ગુજરાતની અંદર જે 823 જગ્યા ઉપર વનરક્ષક બેટગાર્ડની જે પરીક્ષા યોજાવાની હતી તે બાબતે હવે મામલો મેદાને સડી ગયો છે અને ગુજરાતના વનમંત્રી એવા મુળુભાઈ વોરાએ અને ખુદ પર પરીક્ષા બાબતે ચર્ચા વિચારણા ચાલુ કરી દીધી છે। તો તેના વિશે વિડીયોમાં જણાવ્યું છે, તો વિડીયોને એન્ડ સુધી બન્યા રહેજો। તો ચાલો આપણે ચાલુ કરીએ વિડીયો। જો મિત્રો તમને વિડીયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બાજુનું બેલ આઇકન ઓન કરી વાળજો, એટલે કે જ્યારે પણ હું નવા વિડીયો અપલોડ કરું ત્યારે તમને તેની નોટિફિકેશન મળતી રહે। તો મિત્રો, ફોરેસ્ટ ગાર્ડની એક્ઝામને લગતી ઘણી બધી અપડેટ પણ આવતી હોય છે, તેના વિડીયો પણ આપણે બનાવેલા છે। તો મિત્રો, આજે ફરીવાર એક દીપક રાજાણી સરે ટ્વીટ દ્વારા જણાવ્યું છે અને નવી અપડેટ આપી છે એક્ઝામને લગતી। તો મિત્રો, તેમાં ફોરેસ્ટ બેટગાર્ડની ટલ્લે ચડેલી પરીક્ષા ત્વરિત યોજાઈ જાય તે માટે વનમંત્રી મુળુભાઈ બેરા મેદાનમાં આવી ગયા છે। સિનિયર અધિકારીઓ સાથે ચર્ચા વિચારણા કરી છે અને આ પરીક્ષા ઝડપથી લેવાય તે માટે તાકીદ કરી છે। 700થી વધુ પોસ્ટ માટે 7 લાખ ઉમેદવારોના ફોર્મ ભર્યા છે અને પરીક્ષા ડીલે થતાં વનમંત્રી વિદ્યાર્થીઓના હિત માટે બાજી મારી છે। તો મિત્રો, ગુજરાતની અંદર જે ફોરેસ્ટ ગાર્ડ બેટગાર્ડની એક્ઝામ યોજાવાની છે તે બાબતે મહત્વની ચર્ચા વિચારણા જે આપણા વનમંત્રી મુળુભાઈ વોરા છે તેમને સિનિયર અધિકારી સાથે વાતચીત કરી છે અને મિત્રો, આની એક્ઝામ ટૂંક સમયમાં આવી શકે તેવી સંભાવના છે। તો મિત્રો, તમે પોતાની તૈયારીમાં લાગી જ જજો અને તમે તમારી પોતાની તૈયારીમાં જ હશો એ જ રીતે આ એક્ઝામ જ્યારે પણ આવશે ત્યારનું અપડેટ આપણી ચેનલ ઉપર પણ આપવામાં આવશે। તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરી વાળજો અને બેલ આઇકન ઓન કરી વાળજો, એટલે નોટિફિકેશન તમને મળતી રહે જ્યારે પણ હું વિડીયો અપલોડ કરું ત્યારે। તો મિત્રો, આ 700 જગ્યા કેમ જણાવે છે દીપક રાજાણી છે તે કંઈ સમજાતું નથી અને મિત્રો, જગ્યા 823 છે, તમે મૂંઝાતા નહીં। આ 823 જગ્યા ઉપર જ પોસ્ટની વાત કરવામાં આવી છે। તો મિત્રો, જલ્દીથી જલ્દી પરીક્ષા યોજાય તે માટેનું ચર્ચા વિચારણા છે, તેનો ક્યારે અંત આવશે તે બાબતે ઘણી બધી વિચારણા ચાલી રહી છે અને સિનિયર અધિકારીઓ આ ચર્ચા વિચારણા કરી અને એક્ઝામની તારીખ જલ્દી આપે તે બાબતે આપણે આશા રાખીએ અને ભગવાનને પ્રાર્થના કરીએ કે આ જલ્દી એક્ઝામ આવી જાય। એટલે તો મિત્રો, તમે તમારી તૈયારી જોર જબરદસ્તી ચાલુ કરી દો અને મિત્રો, આ જગ્યા 823 જગ્યા છે, એટલે આની અંદર ફોર્મ 7 લાખ જે ભરાયા છે તો મિત્રો, રિસ્ક પણ વધુ છે, મેરિટ ઊંચું જવાની સંભાવના પણ છે અને મિત્રો, જો તમારી ફૂલ તૈયારી રહેશે તો તમારું સિલેક્શન પાકું જ થઈ જશે। તો મિત્રો, તમે તમારી તૈયારીમાં લાગ્યા જ રહેજો અને જ્યારે પણ નવી અપડેટ આવશે ત્યારે આપણી ચેનલ ઉપર જણાવવામાં આવશે। તો મિત્રો, હવે પછી મળીએ આપણે આગળના વિડીયોમાં। તો જય હિન્દ, જય ભારત।